અને અત્યારે એક મસ્ત જગ્યાએ અમે બટેટા ખાવા માટે આવ્યા છીએ. બહુ જૂની જગ્યા છે. રમેશભાઈ બટેટાવાળા આ નામથી જ ઓળખાય છે. રમેશભાઈ બટેટાવાળા નામ આપો એટલે તમને સીધા બતાવી દે અહીંયા. અને કેટલા વર્ષથી આ જગ્યાએ? 40 વર્ષ. 40 વર્ષ? 40 બટેટાથી ને? બટેટાથી જ તે. ઓકે. આમાં પ્રાઇસ કેવી રીતે હશે? પ્રાઇસમાં એક ડીશમાં 6 બટેટા આવે. અચ્છા. 30 રૂપિયાની પ્લેટ. ઓકે, 30ની પ્લેટ. અને સાંજના ટાઈમે બટેટા સાથે અહીંયા ઘણા લોકો ખમણ, પાત્રા જે આવે અળવીના પાનના, આવું બધું સાથે ખાવાનું પ્રિફર કરતા હોય છે. કેટલા સમયથી આવો છો તમે? હું 10 વર્ષથી આવું છું. અઠવાડિયામાં 3 વખત હોય. અઠવાડિયામાં 3 વાર સ્પાઇસી ખાવાની ટૂંકમાં માની છે. મેં જેટલા લોકોને અહીંયા જોયા એને બધાએ ખમણ પાત્રા સાથે રાખ્યા જ છે. એનું રીઝન? વસ્તુ તાંડર હોય છે, તાજી હોય છે. તાજી હોય. ફ્રેશ હોય. ગ્રેવીથી લથપથ છે. ઓહો, છે એકદમ સ્પાઇસી અને બહુ જોરદાર. અત્યાર સુધી તમે અહીંયા ઘણા વખત વિડીયો બનાવવા આવ્યા, તમે આ બટેટા ખાધા હોય એટલે તમને આખું ડિફરન્ટ જ લાગશે. અલગ અલગ ખૂણા તમે જાઓ ને તો અલગ અલગ જાતના બટેટા મળે છે. આ રમેશભાઈના બટેટા છે ને બધા કરતા અલગ છે. ઓકે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે ભાવનગરમાં. મારી સાથે ભાવનગરથી ગોપાલભાઈ જોડાયા છે અને અત્યારે એક મસ્ત જગ્યાએ અમે બટેટા ખાવા માટે આવ્યા છીએ. બહુ જૂની જગ્યા છે અને ઓમ દુકાનનું નામ છે જય જલારામ. દાળ પૂરીવાળા તરીકે પણ ઓળખાય છે. વધુ માહિતી પણ ગોપાલભાઈ જણાવશે. ગોપાલભાઈ, આપણે ક્યાં આવ્યા છીએ? આપણે આવ્યા છીએ ગઢેચી વડલા. આરટીઓ સર્કલ છે ને ત્યાંથી કુંભારવાડા રોડ જાય છે. SBI બેંકની સામે રમેશભાઈ બટેટાવાળા આ નામથી જ ઓળખાય છે. રમેશભાઈ બટેટાવાળા નામ આપો એટલે તમને સીધા બતાવી દે અહીંયા. ઓકે. અને સાંજના ટાઈમે બટેટા સાથે અહીંયા ઘણા લોકો ખમણ, પાત્રા જે આવે અળવીના પાનના, એ આવું બધું સાથે ખાવાનું પ્રિફર કરતા હોય છે. હવે કેવી રીતે બનાવે છે, ટેસ્ટમાં કેવું છે, એ બધું આપણે આગળ તમને બતાવીએ. ચાલો શરૂ કરીએ. શું નામ ભાઈ તમારું? દીપ કોટડિયા. ઓકે. અને અહીંયા સંભાળે છે કોણ બિઝનેસ? મારા ફાધર. અચ્છા. એ અત્યારે નથી હોતા? ના, દિવસે હોય. દિવસે ડેમાં. સવારે અમારે દાળ પૂરીનું દાળ કચોરીનું. ઓકે. અને સાંજે આ ભૂંગળા બટેટા નહીં. ઓકે. અને સવારથી સમય શું હોય છે ચાલુ કરવાનો? સવારનો સમય 10 થી 2:30. હા. અને ભૂંગળા બટેટાના સાંજે 4:30 થી લઈને 8 વાગ્યા સુધી. ઓકે. એટલે બટેટા ખાવા હોય તો સાંજે આવવું પડે? બટેટા ખાવા સાંજે આવે. ત્યારે તમે બેઠા હોય? હા. ઓકે. ભાઈ? મારા મોટા ભાઈ. વાહ. મારા કાકાના દીકરા. ઓકે. શું નામ તમારું? સુનિલભાઈ. ઓકે. હવે તમે જોઈ લ્યો, આ છે બટેટા સાથે સિંગ ને એવું ખાવાનું પ્રિફર કરતા હોય ઘણા લોકો. પછી આ એમની મેઇન ચટણી છે ને? બટેટાની મેઇન ચટણી. સ્પાઇસી. ઓકે. અને કેટલા વર્ષથી આ જગ્યાએ? 40 વર્ષ. 40 વર્ષ? 40. બટેટાથી ને? બટેટાથી જ તે. ઓકે. દાળ પૂરીનું એ પછી ચાલુ કર્યું એવું હતું? એ સાથે જ છે. ઓકે. એ 5 વર્ષે નહીં કર્યું. અચ્છા. બે વસ્તુ બે સેમ પ્રખ્યાત છે, પણ સવારના દાળ પૂરી અત્યારે બટેટા. અચ્છા. ઓકે. અને કોઈને આવવું હોય તો એક્ઝેક્ટ લોકેશન હજી શું કહેવાય? ગઢેચી વડલા, કુંભારવાડા રોડ, SBI બેંકની સેમ બાજુમાં. ઓકે. એક પ્લેટ બનાવજો ને બટેટા. આમાં પ્રાઇસ કેવી રીતે હશે? પ્રાઇસમાં એક ડીશમાં 6 બટેટા આવે. અચ્છા. 30 રૂપિયાની પ્લેટ. એટલે 5 રૂપિયાનું બટેટું થયું ને એમ? ઓકે. આમાં ભૂંગળા સાથે આવે કે અલગ હોય? ભૂંગળા અલગ. અલગ ને? ઓકે. આપણા બટેટા આવી ગયા છે અને એક બાઇટ લેવાઈ ગયું છે. ઇન્સ્ટાગ્રામ ઉપર @__ કરીને જે આપણું પેજ ફોલો ન કરતા હોય તો એમાં કરી શકે છે. સૌથી પહેલું બાઇટ મેં રીલ માટે શૂટ કર્યું હતું અને બોલતા બોલતા મોઢામાં પાણી આવે છે. અને એકદમ સ્પાઇસી આ જે ગ્રેવી છે ને એમને નાખેલી એકદમ સ્પાઇસી છે. બહુ તીખા બટેટા છે. અને જો આ જ રીતના મેં કીધું હતું ખમણ અને પાત્રા ઉપર કઢી નાખીને આપ્યું છે એ લોકોએ. અને સાથે ભૂંગળા અલગથી લેવાના હોય છે. આના 30 રૂપિયા કિંમત છે. ઓહો, જબરજસ્ત છે ને. ગાર્લિકની, ડુંગળીની બેની ફ્લેવર આવે છે. હવે ડુંગળીની ગ્રેવી એ છે હો. લસણ મરચા તીખા હા, એની ગ્રેવી હોય એમ. ડુંગળી નહીં હોય? ડુંગળીની છે એકદમ સ્પાઇસી અને બહુ જોરદાર. અત્યાર સુધી તમે અહીંયા ઘણા વખત વિડીયો બનાવવા આવ્યા,
તમે આ બટેટા ખાધા હોય એટલે તમને આખું ડિફરન્ટ જ લાગશે. અલગ લાગે, ભાવનગરના અલગ અલગ ખૂણા તમે જાઓ ને હા તો અલગ અલગ જાતના બટેટા મળે છે. હા. આ રમેશભાઈના બટેટા છે ને હા. બધા કરતાં અલગ છે. ઓકે. અને આ તમે ખાઓ ને તો તમને આમ ન નડે. તો તમે એક્સ્ટ્રા ચટણી તીખું ખાવાવાળા હોય એનો વાંધો નહીં, પણ જો નોર્મલ એને ખાવ નોર્મલ જ લેવા. મેજોરિટી લોકો અહીંયા આવે છે અને આમ તો જોઈને ભાવનગરમાં તીખું ખાવાના શોખીન છે બધા. હા, એક તમે જોવો છો બધા કેટલી ચટણી ના ખાવે. બટેટા સ્પાઇસી જ ખાતા હોય છે અને આ વાત બહુ મુદ્દાની છે. મેં અત્યાર સુધીમાં 1.5 વિડીયો ભાવનગરમાં બટેટાના બનાવી લીધા છે. બધી જગ્યાએ ટેસ્ટ તમને ડિફરન્ટ જોવા મળશે. બધામાં માઇનોર તમને ફેર જોવા મળશે. ભાવનગરના એક પૂણો મેકો ને હા. એટલે બટેટા આવે છે પણ એનો સ્વાદ અલગ હશે. સ્વાદ અલગ હશે. એમાં રમેશભાઈના બટેટાનો સ્વાદ છે ને આખો ડિફરન્ટ જ છે અને બધા કરતાં અલગ છે. ઓહો, થોડીક વાર છે ને રહેવા દેવાનું એટલે મોઢામાં છે ને થોડીક ફ્લેવર આવે. છે ને તીખાશ ખમણ આવે. લાગ્યા છે. હા. ખમણને આ રીતે કટકો કરી નાખવાનો. ઓકે. જો તીખું લાગે ને તો એટલે કઢીને ખમણ ખાવાનું. એટલે તમને તીખું લાગ્યું હોય ને ઠંડક આવી જાય. વાહ ભાઈ વાહ. સુરત મુંબઈ વાળા જે લોકો દિવાળી આવે ને હા અહીંયા આવીને મને એમ છે લગભગ એટલો બધો ગળદી હોય ખાવા વાટું. એમ. હા, વાહ ભાઈ વાહ. હવે એક મુહરા સાથે બાઈટ લઈ. ભાઈ છે ને બાજુમાં નાસ્તો કરતા હતા એટલે હમણાં અમારે વાત થઈ. કેટલા સમયથી આવો છો તમે? હું 10 વર્ષથી આવું છું. અને કેટલી વાર અહીંયા આવતા હશો મહિનામાં અંદાજે? અઠવાડિયામાં 3 વખત હોય. અઠવાડિયામાં 3 વાર. સ્પાઇસી ખાવાની ટૂંકમાં મન છે હા. હે ને? બીજું શું સાથે લીધું છે? ખમણ ને પાત્રા. મેં જેટલા લોકોને અહીંયા જોયા ને બધાએ ખમણ પાત્રા સાથે રાખ્યા જ છે. એનું રીઝન કે ભાવે છે સાથે કે તીખાશ ઓછી કરવા. વસ્તુ તાંદર હોય છે, તાજી હોય છે, તાજી હોય. ફ્રેશ હોય છે. તમને બટેટા સાથે ખમણ ખાવાની આદત છે? હા, મજા આવે. ઓકે. તમારું નામ શું છે? ગોવિંદભાઈ. ભાવનગરના જ મૂળ રહેશે. ઓકે, થેન્ક યુ ગોવિંદભાઈ. હવે ભાઈનું ઇન્ટરવ્યૂ લઈ લીધું છે અને અમે હવે નાસ્તાની મજા લઈ છીએ. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વધુ શેર કરી દેજો. ભાવનગરથી આપણા જેટલા ભાઈ બહેનો આ વિડીયો જોતા હોય આ જગ્યાએ કોણ આવેલું છે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને ના આવ્યા હોય તો આ જગ્યાએ નાસ્તો કરવા જરૂરથી આવજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.